સુરતના કતારગામ ખાતે જરીના વેપારીની ધોરણ 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીને ગોળદોર રોડ કરીમાબાદ ખાતે રહેતા વિધર્મીએ છેડતી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી। વેપારીએ ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે વિધર્મી યુવકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે। સુરતના કતારગામ ખાતે જરીના વેપારીએ ઉમરા પોલીસ સ્ટેશનમાં તેની 16 વર્ષની દીકરીને વિધર્મી યુવકે છેડતી કરી હોવાની ફરિયાદ નોંધાવી છે। તેમની દીકરી ધોરણ 12 કોમર્સમાં અભ્યાસ કરે છે। છેલ્લા કેટલાક દિવસોથી ઉદાસ અને ટેન્શનમાં રહેતી હોવાથી તેની માતાએ આ બાબતે તેને પૂછ્યું હતું। ત્યારે દીકરીએ જણાવ્યું હતું કે તે તેની મિત્ર સાથે સ્કૂલમાંથી છૂટ્યા બાદ ટ્યુશનમાં જતા પહેલા અશોક પાન પાસે આવેલા અજય કાફે પર ઘણીવાર નાસ્તો કરવા માટે જતા હતા। ત્યાં એકાદ મહિના અગાઉ એક છોકરો સાજિદ સાથે ઓળખાણ થઈ હતી। તેની સાથે મિત્રતા થતા અજય કાફેની બહારના ભાગે રોડ પર યુવતી, તેની મિત્ર અને આ સાજિદ બેસતા હતા। વિધર્મી સાજિદે ત્યારબાદ યુવતી સાથે ઇન્સ્ટાગ્રામ પર ચેટિંગ શરૂ કરી હતી। અજય કાફે બહાર બેસતા હતા તેના ફોટા સાજિદે યુવતીને બતાવી ઇન્સ્ટા પર ચેટ દરમિયાન મોકલી બોળવી તેમજ ફોટા બતાવી જબરદસ્તી પ્રેમ સંબંધની કબૂલાત કરાવી હતી। કાફેની બહાર ઊભા રહેતા ત્યારે પણ તે અડીને ઊભો રહેતો હતો, યુવતીના શરીરે અડપલા કરતો હતો। એક દિવસ આ સાજિદ યુવતી અને તેની મિત્રને વાત કરવાની છે તેમ કહી કરીમાબાદ તેની બહેન સરલીનના ઘરે લઈ ગયો હતો। સાજિદની બહેન ઘરે નહોતી, તેણે બહારથી ચાવી લઈને તાળું ખોલ્યું હતું। બાદમાં ઘરમાં બેસેલા ત્યારે સાજિદે યુવતી સાથે વાતચીત કરતા કરતા તેના શરીરે અડપલા કરવાની શરૂઆત કરી હતી, જેથી યુવતીએ તેને રોકી તેની પર ગુસ્સે થતા તેણે સોરી કહી માફી માંગી લીધી હતી। જોકે ત્યારબાદ યુવતીએ વિધર્મી સાજિદ સાથે વાત કરવાનું બંધ કરી દીધું હતું। સાજિદ યુવતીને કાફે પર મળવા આવ્યો, તે સમયે તેની સાથેના અને બીજા ફોટા બતાવી જો તું મને નહીં મળે અને ઇન્સ્ટાગ્રામ પર વાત નહીં કરે અને વિડીયો કોલ નહીં કરે તો તારા ફોટા વાયરલ કરી તને બદનામ કરી દઈશ તેવી ધમકી આપતો હતો, જેથી યુવતી સાજિદથી ગભરાઈ ગઈ હતી અને સાજિદ ઇન્સ્ટાગ્રામ પર વિડીયો કોલ કરી યુવતીને ન્યૂડ કરાવી અશ્લીલ હરકતો કરાવતો હતો। તેના સ્ક્રીનશોટ લઈ યુવતીને પોતાની સાથે શરીર સંબંધ બાંધવા માટે દબાણ કરતો હતો, જો તેનું કહેલું નહીં માને તો ફોટો વાયરલ કરવાની ધમકી આપતો હતો। યુવતીએ આખરે ગભરાઈને તમામ હકીકત પોતાના પરિવારને જણાવી હતી, જેથી પરિવારે ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે તાત્કાલિક વિધર્મી યુવક સાજિદ સામે છેડતીનો ગુનો નોંધી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે। બ્યુરો રિપોર્ટ, S24 ન્યૂઝ, સુરત।